गुड मॉर्निंग स्टूडेंट्स, माई सेल्फ कार्तिक के पटेल, लेक्चर इन इलेक्ट्रिकल इंजीनियरिंग डिपार्टमेंट, VPMP पॉलिटेक्निक। सब्जेक्ट नेम इज़ AC सर्किट, यूनिट नंबर 1 AC फंडामेंटल। नाउ टूडेज टॉपिक इज़ अ एग्जाम्पल ऑफ द ऑल्टरनेटिंग करंट। नाउ ऑब्जेक्टिव ऑफ द टूडेज सेशन इज एग्जाम्पल्स ऑफ AC। नाउ द फर्स्ट एग्जाम्पल ऑफ द AC, द फॉलोइंग इक्वेशन आर यूज फॉर द एग्जाम्पल। First we list out the equation used in a example. The first equation is V is equal to Vm sin theta, or V is equal to Vm sin omega t. Same that the current I is equal to Im sin theta, or Im sin omega t. Get it? Now angular velocity W is equal to 2 pi f. Now frequency is equal to 1 upon t. Now the RMS value, IRMS is equal to Im by root 2, or 0.707 Im. Now I average equal to 2 Im by pi is equal to 0.63 Im. Get it? Now R is equal to V upon I, and time period t is equal to 1 upon f. Form factor n is equal to n peak factor. So form factor nu equation chhe RMS upon average value, and peak factor nu equation chhe मैक्सिमम वैल्यू अपॉन RMS वैल्यू। बराबर छे? तो आटला जे इक्वेशन छे बेसिक, ये आपणे एक्जाम्पल माटे इम्पोर्टंट छे। नाउ आपणे एक्जाम्पल हवे स्टार्ट जोईए। तो पहेलो तमने अहीं एक्जाम्पल आपेलो छे, एन ऑल्टरनेટિંગ EMF इज रिप्रेझेंटेड बाय E इज इक्वल टू 200 sin 2 pi 50 t. फाइंड आउट द मैक्सिमम वैल्यू, फ्रीक्वंसी, टाइम पीरियड एंड एंग्युलर वेलोसिटी। नाउ इन अ एक्जाम्पल फर्स्ट आपणे शू करीशुं, तो जे गीवन डेटा आप्यो छे, तो गीवन डेटा में आपणने शू आप्यु छे के E इज इक्वल टू 200 sin 2 pi 50 t. बराबर छे? हवे आपणे आ इक्वेशन ने कम्पेर करिए आपणा एक्चुअल इक्वेशन जोड़े, तो एनी अंदर शू आई शके, तो E इज इक्वल टू Em साइन 2 pi f t, आ इक्वेशन आवे। बराबर छे? तो हवे आ इक्वेशन ने आपणे कम्पेर करिए, तो कम्पेरिजन उपरथी, तो कम्पेर शू करवानुं छे आपणे, कि E जे छे एने कम्पेर करवानुं छे, F छे एने कम्पेर करिए, तो आपणने आ इक्वेशन उपरथी बे वेल्यू मळे। तो आपणने पहेलो आंसर जे छे मेक्सिमम वेल्यू, तो Em એ આપણને આન્સર મળશે 200 વોલ્ટ. પછી આપણને ફ્રિકવન્સી શોધવાની છે, તો ફ્રિકવન્સીનો આન્સર મળશે 50 હર્ટ્ઝ. હવે આપણે શોધવાનું છે ટાઈમ પીરિયડ, તો ટાઈમ પીરિયડનું ઇક્વેશન શું હતું? T ઇઝ ઇક્વલ ટુ 1 upon f, તો 1 upon 50, તો 1 upon 50 નો આન્સર શું થાય? 0.02 સેકન્ડ. ગેટ ઇટ? હવે એની પછી આપણે શું શોધવાનું છે? એંગ્યુલર ફ્રિકવન્સી. તો એંગ્યુલર ફ્રિકવન્સી શું થાય? ઓમેગા ઇઝ ઇક્વલ ટુ 2 pi f, તો 2 pi × ફ્રિકવન્સી, તો એ શું છે? 50 હર્ટ્ઝ. તો એનો આન્સર આવશે 314.2, બરાબર છે, રેડિયન પર સેકન્ડ. બરાબર છે? એટલે આ રીતે સિમ્પલ એક્ઝામ્પલ કમ્પેરિઝન ઇક્વેશનનો યુટિલાઇઝ કરીને ફાઇન્ડ આઉટ થઈ શકે છે. નાવ આપણે હવે બીજો એક્ઝામ્પલ જોઈએ, જેની અંદર ઓલ્ટરનેટિંગ કરંટ ઇઝ રિપ્રેઝન્ટેડ એઝ I ઇઝ ઇક્વલ ટુ 40 સાઇન
pi t 0.02. Find out the maximum value of current, time period, frequency, value of current at 0.004 and time required to reach a 10 ampere for the first time of from 0. बराबर तो आपने पहलू इक्वेशन जो ये तो I is equal to सूत्र है 40 साइन 2 पाई टी डिवाइड बाय 0.02 बराबर जो आ तुमने आप लू जो आज ये आप लू जो है ना आपने कंपेयर करवाने जो रियल इक्वेशन जोड़े तो ये आपने रियल इक्वेशन सू आवे I is equal to IM साइन 2 पाई टी डिवाइड बाय कैपिटल टी क्या कारण के आपने टाइम पीरियड નું ઇક્વેશન શું છે સોરી ફ્રીક્વન્સી નું ઇક્વેશન શું છે 1/t બરાબર છે 1/t છે તો એ જ રીતે અહીંયા શું આવે છે ટાઈમ નીચે સેકન્ડ ડિનોમિનેટર માં આપ્યો છે એટલે 1/t થાય એટલે અહીંયા આપણે શું લખ્યું છે t આના ઉપરથી આપણને શું મળે પહેલું મેક્સિમમ વેલ્યુ ઓફ કરંટ તો શું આવે I m is equal to 40 એમ્પિયર એની પછી શું આવે ટાઈમ પીરિયડ તો ટાઈમ પીરિયડ ઓલરેડી અહીંયા આપેલો છે તો ટાઈમ પીરિયડ ઇઝ ઇક્વલ ટુ શું થાય 0.02 સેકન્ડ એની પછી આપણે શું શોધવાનું ફ્રીક્વન્સી તો ફ્રીક્વન્સી થાય એફ ઇઝ ઇક્વલ ટુ 1/t ઇઝ ઇક્વલ ટુ 1/0.02 એટલે શું થાય 50 હર્ટ્ઝ બરાબર છે હવે આપણને શું આપેલું છે કે ટાઈમ વેલ્યુ ઓફ કરંટ એટ અ ટાઈમ 0.02 એટલે અહીંયા શું આપ્યું છે સ્મોલ ટી આપેલું છે બરાબર છે તો હવે આપણે ઇક્વેશન જે આપણે યુઝ કર્યું છે તો એની અંદર શું આવે ટાઈમ ઇઝ ઇક્વલ ટુ શું આપેલું છે 0.02 આપેલું છે તો આપણે શું થાય આઈ ઇઝ ઇક્વલ ટુ 40 સાઈન 2 પાય મલ્ટીપ્લાય બાય 0.04 ડિવાઈડ બાય 0.02 બરાબર છે સૌથી પહેલાં આપણે શું કરીશું 2 પાય ને જોડે મલ્ટીપ્લિકેશનમાં લઈશું 0.04 અને એને ડિવાઈડ બાય શું કરીશું 0.02 લઈશું તો નેક્સ્ટ ઇક્વેશન આવશે 40 સાઈન 1.2566 બરાબર છે હવે સાઈન કેલ્ક્યુલેટરની અંદર સાઈન 1.2566 કરીએ તો આઈ ઇઝ ઇક્વલ ટુ શું આવે 40 મલ્ટીપ્લાય બાય 0.951 તો I ઇઝ ઇક્વલ ટુ શું આવે 38.04 એમ્પિયર એટલે આપણને 4 નંબરનો આન્સર મળ્યો આન્સર નંબર 4 કે વેલ્યુ ઓફ કરંટ 0.04 હવે આપણે શું શોધવાનું છે ટાઈમ રિક્વાયર્ડ ટુ રીચ અ 10 એમ્પિયર ફોર ધ ટાઈમ ઓફ 0 એટલે હવે આ જ ઇક્વેશનનો યુટિલાઇઝ કરીએ છીએ એમાં આપણને કરંટ જે છે એ આપી દીધો છે બરાબર છે હવે આપણને કરંટ આપી દીધો હોય તો આપણે ફાઇન્ડ આઉટ કરવું હોય તો કઈ રીતે ફાઇન્ડ આઉટ થાય તો I ઇઝ ઇક્વલ ટુ શું આપેલું છે 40 સાઈન 2 પાઈ ટી ડિવાઈડ બાય 0.02 આપેલું છે હવે I ની જગ્યાએ શું લખવાનું 10 એમ્પિયર 40 સાઈન 2 પાઈ ટી 0.02 અહીંયા આપેલું છે હવે આપણે શું કરીશું આ 40 જે છે એ શું છે મલ્ટીપ્લિકેશનમાં ઇઝ ઇક્વલ ટુ ની સામેની સાઈડ જાય એટલે શું આવે ડિનોમિનેટરમાં આવે એટલે શું આવે સાઈન 2 પાઈ ટી ડિવાઈડ બાય 0.02 ઇઝ ઇક્વલ ટુ 10/40 હવે 10/40 કરીએ એટલે આન્સર શું આવે 0.25 આવે અને આ 0.25 આવ્યું તો નેક્સ્ટ ઇક્વેશન આપણું શું થાય 2 પાઈ ટી 0.02 ઇઝ ઇક્વલ ટુ 0.25 હવે આ જે સાઈન છે એને આપણે ઇઝ ઇક્વલ ટુની સામેની સાઈડ લઈ જઈએ કારણ કે આપણે ફાઇન્ડ શું કરવાનું છે ટી કરવાનું છે ટીને આપણે શું બનાવવાનું છે કરતા બનાવવાનું છે એટલે આપણે ટીને કરતા બનાવવા માટે સાઈનને આ સાઈડ સામેની સાઈડ લઈ જઈએ તો સાઈન છે તો સામેની સાઈડ શું થઈ જાય સાઈન ઇન્વર્સ બરાબર તો સાઈન ઇન્વર્સ 0.25 હવે કરતા શેનો બનાવવાનો છે ટીને બનાવવાનો તો આપણે ટીને આપણે કરતા બનાવીએ તો ટી ઇઝ ઇક્વલ ટુ શું થાય અહીંયા આપણે શું કરીએ ટી જે કરતા બનાવવાનું છે તો આ સામેની સાઈડ મલ્ટીપ્લિકેશનમાં જશે આ 2 પાઈ જે છે એ નીચેની સાઈડ જશે અને સાઈન ઇન્વર્સ 0.25 તો મેથેમેટિક્સમાં પહેલાં સાઈન ઇન્વર્સ 0.25 કરીએ તો 0.25 નો આન્સર આવે 0.2527 બરાબર છે
મલ્ટીપ્લિકેશન માં આ 0.2 થશે, સામેની સાઈડ જશે એટલે અહીંયા આવશે 0.02, ડિવાઈડ બાય અહીંયા શું આવશે 2π, એટલે અહીંયા આપણે શું લખીશું 2π. હવે આને આપણે સોલ્વ કરીએ કેલ્ક્યુલેટરની અંદર તો આન્સર શું આવે, 8.04 મલ્ટીપ્લાય બાય 10⁻⁴ સેકન્ડ, બરાબર છે. એટલે આન્સર આવી રીતે પણ આવી શકે 0.00012348 04 સેકન્ડ, આ રીતે પણ તમે કેલ્ક્યુલેટરની અંદર લખી શકો છો. મેં શું કર્યું, 1 પોઈન્ટ 2 પોઈન્ટ 3 પોઈન્ટ ને 4 પોઈન્ટ એ આગળ લઈ લીધા એટલે શું આવે 8.04 સેકન્ડ આવે. એટલે આવો તમને એક્ઝામ્પલ આપે ખાલી, અને એની ઉપરથી આ બધી વેલ્યુઝ ફાઇન્ડ આઉટ કરવાનું કે તો આપણે ઇઝીલી આ એક્ઝામ્પલ જે છે એ સિમ્પલી સોલ્વ કરી શકીએ છીએ. ગેટ ઇટ? એની પછી સિમ્પલ અનધર એક્ઝામ્પલ જે તમને આપેલો છે તો એની અંદર શું તમને આપેલું છે, એન ઓલ્ટરનેટિંગ કરંટ ઓફ 10 એમ્પિયર એટ અ 60 હર્ટ્ઝ ફોલો થ્રુ ધ સર્કિટ. એટલે શું કહેવા માગે છે કે કરંટ જે છે એસીની અંદર કોઈ સર્કિટમાં 10 એમ્પિયર 60 હર્ટ્ઝ જાય છે. ફાઇન્ડ આઉટ ધ પીક વેલ્યુ ઓફ કરંટ, એવરેજ વેલ્યુ ઓફ કરંટ, પીક ફેક્ટર અને ટાઈમ પીરિયડ, આ તમને ફાઇન્ડ આઉટ કરવાનું કીધું છે, બરાબર છે. એટલે આપણે કરંટ શું થાય, આ ઇઝ ઇક્વલ શું આપેલું છે 10 એમ્પિયર. હવે આપણને શું આપ્યું, ફ્રિકવન્સી, ફ્રિકવન્સી કેટલી આપી છે 60 હર્ટ્ઝ, બરાબર છે. હવે આપણે શું શોધવાનું છે, સૌથી પહેલા પીક વેલ્યુ ઓફ કરંટ. પીક વેલ્યુ ઓફ કરંટનો મતલબ શું થાય, મેક્ઝિમમ વેલ્યુ ઓફ કરંટ. તો આપણે ઇક્વેશન શું હતું, આઈ આર એમ એસ ઇઝ ઇક્વલ ટુ આઈએમ બાય રૂટ ટુ. આપણે શું શોધવાનું છે, મેક્સિમમ વેલ્યુ ઓફ કરંટ. તો આઈએમને કરતા બનાવીએ તો શું આવે, આઈ આર એમ એસ મલ્ટીપ્લાય બાય રૂટ ટુ. આઈ આર એમ એસ કેટલું આપેલો છે, 10 એમ્પિયર આપેલો, તો 10 મલ્ટીપ્લાય બાય રૂટ તો કેટલો આન્સર આવે, 14.14 એમ્પિયર આન્સર આવે. એટલે આપણે આઈએમ મળી ગયો પહેલો આન્સર. હવે પછી શું આપ્યું, એવરેજ વેલ્યુ ઓફ કરંટ. તો એવરેજ વેલ્યુનું શું કરંટ છે, આઈ એવરેજ ઇઝ ઇક્વલ ટુ 2 આઈએમ બાય પાય, બરાબર. એટલે શું આવે, 0.63 મલ્ટીપ્લાય બાય આઈએમ. આઈએમ અહીંયા આપણે શોધી લીધો તો અહીંયા શું આવે, 0.63 મલ્ટીપ્લાય બાય અહીંયા આઈએમ, તો શું આવે, 14.40. તો આન્સર શું આવે, 9.01 એમ્પિયર, બરાબર છે. એ આપણને એવરેજ વેલ્યુ આપણને મળી ગઈ. હવે એની પછી આપણે શું શોધવાનું છે, પીક ફેક્ટર. તો પીક ફેક્ટરનું ઇક્વેશન શું છે, આરએમએસ વેલ્યુ અપોન એવરેજ વેલ્યુ, બરાબર છે. પીક ફેક્ટરનું ઇક્વેશન, સોરી, પીક ફેક્ટર, બરાબર. તો પીક ફેક્ટરનું ઇક્વેશન શું છે, તો પીક ફેક્ટરનું ઇક્વેશન છે મેક્ઝિમમ વેલ્યુ અપોન આરએમએસ વેલ્યુ. તો મેક્ઝિમમ વેલ્યુ પણ આરએમએસ વેલ્યુ આપણે શોધવી હોય તો શું થઈ શકે, તો પીક ફેક્ટર ઇઝ ઇક્વલ મેક્ઝિમમ વેલ્યુ અપોન આરએમએસ વેલ્યુ. તો મેક્ઝિમમ વેલ્યુ શું છે, તો મેક્ઝિમમ વેલ્યુ અહીંયા આપી છે 14.14, અને આરએમએસ વેલ્યુ છે તો આરએમએસ વેલ્યુ કેટલી આપી છે, 10 આપી છે, બરાબર છે. તો શું આવે, 14.14 મેક્ઝિમમ વેલ્યુ ડિવાઈડ બાય આરએમએસ વેલ્યુ શું આપી છે, 10. તો એનો આન્સર શું આવશે, 1.144, બરાબર છે. એની પછી ટાઈમ પીરિયડ, તો ટાઈમ પીરિયડ ટી ઇઝ ઇક્વલ ટુ 1/f, તો 1/60 ફ્રિકવન્સી આપી છે એટલે 0.0167 સેકન્ડ થાય. એટલે આ રીતે એક્ઝામ્પલ જે છે સિમ્પલી શોધી શકાય છે. એની આપણે ઇક્વેશન કયા યુઝ કર્યા, એક જ ઇક્વેશન યુઝ કર્યું, આઈ આર એમ એસ ઇઝ ઇક્વલ ટુ આઈએમ બાય રૂટ ટુ, અને બીજું ઇક્વેશન યુઝ કર્યું, આઈ એવરેજ ઇક્વલ ટુ 2 આઈએમ બાય પાય, અને પીક ફેક્ટરનું ઇક્વેશન છે મેક્ઝિમમ વેલ્યુ અપોન આરએમએસ વેલ્યુ. આના ઉપરથી ઇઝીલી એક્ઝામ્પલ જે છે એ ફાઇન્ડ આઉટ થઈ શકે છે. નાવ અનધર એક્ઝામ્પલ કે જેની અંદર શું આપ્યું છે, અ સાઇનોસોઇડલ વોલ્ટેજ હેઝ અ વેલ્યુ ઓફ 100 વોલ્ટ એટ 2.5 મિલી સેકન્ડ એન્ડ ઇટ્સ ટાઈમ ઓફ 20 મિલી સેકન્ડ ટુ કમ્પ્લીટ અ 1 સાયકલ. તો ફાઇન્ડ આઉટ ધ વેલ્યુ ઓફ મેક્ઝિમમ વેલ્યુ, ટાઈમ રીચ એટ ધ ફર્સ્ટ ટાઈમ 0. તો હવે આપણે આની અંદર શું આપેલું છે, તો વોલ્ટેજ આપેલા, તો વોલ્ટેજ કેટલા આપ્યા છે, 100
વોલ્ટ આપ્યા છે. એની પછી આપણને શું આપે છે? ટાઈમ. ટાઈમ કેટલો આપે? 2.5 મિલી સેકન્ડ આપે. હવે મિલી સેકન્ડને આપણે શું કરવું પડે? સેકન્ડની અંદર કન્વર્ટ કરવું પડે. તો સેકન્ડ શું થાય? 0.0025 સેકન્ડ થાય, બરાબર છે. અને એની સાથે શું આપેલું છે? ટેક અ ટાઈમ, એટલે શું આપેલું છે? કેપિટલ ટી. એ કેટલો આપેલો છે? 20 સેકન્ડ. તો 20 મિલી સેકન્ડ, તો 20 મિલી સેકન્ડનો શું થાય? 0.020 સેકન્ડ, બરાબર છે. એટલે આ રીતે તમને જે વેલ્યુઝ આપેલી છે એ આપણે એને કન્વર્ટ કરી. હવે આપણે શું શોધવાનું છે? મેક્ઝિમમ વેલ્યુ. તો મેક્ઝિમમ વેલ્યુનું ઇક્વેશન શું હતું? વી ઇઝ ઇક્વલ ટુ વીએન સાઈન 2πf. હવે આ ઇક્વેશનની અંદર જોઈએ તો ફ્રિકવન્સી આપણને આપી નથી. તો ફ્રિકવન્સી નથી આપી, તો ફ્રિકવન્સી ના આપી હોય તો એના માટેનું ઇક્વેશન શું છે? કે એફ ઇઝ ઇક્વલ શું લખી શકીએ? 1/T. તો આપણા આ જ ઇક્વેશનની અંદર શું લખીએ? વીએમ સાઈન 2πT/T. આની અંદર જે જે વેલ્યુ આપી છે એ આપણે હવે પુટ કરીએ. તો વી આપ્યો છે, તો અહીંયા લખીએ 100. વીએમ તો શોધવાનો છે. સાઈન 2π ટી આપેલો છે. કેટલો આપેલો છે તમને? 0.025. અને ટાઈમ કેટલો આપેલો છે? 0.02 આપેલો છે, બરાબર છે. એટલે સૌથી પહેલાં આનું કેલ્ક્યુલેશન મેથેમેટિક્સમાં કરવાનું. 2π મલ્ટીપ્લાઈડ બાય 0.25 ડિવાઈડ બાય 0.2, બરાબર છે. આનું આપણે કેલ્ક્યુલેશન કરીને સાઈન કરીશું એટલે આન્સર શું આવશે તમારો? શું આવશે આન્સર? 1 આવશે, બરાબર છે. આન્સર તમારો શું આવશે? 1 આવશે. તો હવે આપણે એને આગળ સોલ્વિંગ કરવું હોય તો શું આવે? વીએમને આપણે શું બનાવવાનો છે? કરતા બનાવવાનો છે. વીએમને આપણે શું બનાવવાનો છે? કરતા બનાવવાનો. તો વીએમને કરતા બનાવીએ, સોરી આ કેટલો આવે? 0.78. હવે વીએમને કરતા બનાવીએ તો વીએમ ઇઝ ઇક્વલ ટુ શું થાય? 100 ડિવાઈડ બાય આ વીએમને કરતા બનાવે, આ 100 અહીંયા છે, આ સામેની સાઈડ ડિનોમિનેટરમાં જાય, એટલે શું આવે? 0.7854. તો આન્સર શું આવશે? 141.4 વોલ્ટેજ. તો આ તમારો શું મળ્યો? વીએમ અવેલેબલ થયો. હવે આપણે શું શોધવાનું છે? ટાઈમ શોધવાનો છે, બરાબર છે. હવે તમારે ટાઈમ શોધવો હોય તો સેમ એઝ ઇટ ઇઝ કે જે ઇક્વેશન છે, તો એ આપણું કયું ઇક્વેશન છે? વીએમ સાઈન 2πt ડિવાઈડ બાય 0.02, બરાબર છે. અને આપણે શું શોધવાનું છે? ટાઈમ રીચ ટુ ઇટ્સ ફોર અ ફર્સ્ટ ટાઈમ આફ્ટર અ ઝીરો, એટલે કે 0 પછી શું આવે? 1 આવે. 0 પછી આપણને શું આવે છે? 1 આવે છે. તો સેમ કે 1 આપણને આપેલો છે. તો અહીંયા આપણે શું કરીએ કે 1 નો શોધવાનો છે, તો આપણે કમ્પેરિઝન ઇક્વેશન કરીએ. તો સાઈન 2πt ડિવાઈડ બાય 0.02 ઇઝ ઇક્વલ ટુ શું આપેલું છે? 1 આપેલું છે. તો 2πt ડિવાઈડ બાય 0.02, હવે સાઈન જે છે આ સાઈડ જાય તો એ સામેની સાઈડ જાય તો ઇન્વર્સ થાય, એટલે સાઈન ઇન્વર્સ 1, બરાબર છે. હવે સાઈન ઇન્વર્સ 1 કરીએ તો સાઈન ઇન્વર્સ 1નું આન્સર શું આવે? 1.5708. આન્સર શું આપે? 2πt ડિવાઈડ બાય 0.02. હવે આપણે આને આપણે આગળ શોધીએ તો શું આન્સર આવે? ટી ઇઝ ઇક્વલ ટુ 1.5708 મલ્ટીપ્લાઈડ બાય 0.02 ડિવાઈડ બાય 2π. હવે આને આપણે મેથેમેટિકલ સોલ્યુશન આપીએ તો ટી ઇઝ ઇક્વલ ટુ શું થાય? 5 × 10⁻³. -3 એટલે શું આવે? મિલી સેકન્ડ. તો 5 મિલી સેકન્ડ એ તમારો શું થાય? ટાઈમનો આન્સર થાય. એટલે આટલો સિમ્પલ એક્ઝામ્પલ, એની અંદર બહુ બેઝિક ઇક્વેશનોનો યુટિલાઇઝ કરીને આપણે શોધીએ છે. હવે એ જ રીતે ફરી એક્ઝામ્પલ આપેલું છે. ફાઇન્ડ આઉટ ધ અલ્ટરનેટિવ કરંટ ઇઝ રિપ્રેઝન્ટેડ બાય આઈ ઇઝ ઇક્વલ ટુ 100 sin 6 to 8t. ફાઇન્ડ આઉટ ધ મેક્ઝિમમ વેલ્યુ, ફ્રિકવન્સી, ટાઈમ પીરિયડ, RMS વેલ્યુ, એવરેજ વેલ્યુ, પીક ફેક્ટર, બરાબર છે. તો આપણે આ જ ઇક્વેશનને કમ્પેર કરવાનું છે. તો આઈ ઇઝ ઇક્વલ ટુ શું આવે? 100 sin 268t, બરાબર છે. તો આપણું ઇક્વેશન શું છે? આઈ ઇઝ ઇક્વલ ટુ IEM સાઈન 2πft,
बराबर साइन ओमेगा टी है तो ओमेगा जगह अपने शू टू पाई एफ टी आप हम अपने आंसर शू दी तो आप पहले शू शू जो मेक्सिमम वेल्यू तो मेक्सिमम वेल्यू इक्वेशन शू जैसे आई एम इज इक्वल टू 100 एम्पीयर आंसर आ गया। हम अपने शू शोधवानुं छे फ्रीक्वंसी तो फ्रीक्वंसी सेम छे तो ओमेगा इज इक्वल टू शू छे 2 पाई एफ बराबर छे। हम अपने अहीं शू आपेलो छे ओमेगा आपी दीधो छे डायरेक्ट बराबर छे तो ओमेगा लखीए शू लखीए 268 इज इक्वल टू 2 पाई एफ बराबर छे। हवे 2 पाई एफ आपेलो छे तो आने शू करिए एफ ने करता बनाईए 268 डिवाइड बाय 2 पाई बराबर छे 268 डिवाइड बाय अपन शू आप 2 पाई आपेलो छे। टू पाई वाले करवानुं छे तो आंसर शू आवे 268 डिवाइड बाय 2 मल्टीप्लाय बाय पाई तो 2 मल्टीप्लाय बाय 3.14 એટલે શું આવે 6.28 એટલે અહીંયા શું આવે 268 ડિવાઇડ બાય 6.28 તો એને આપણે 268 ડિવાઇડ બાય 6.28 કરીએ તો શું આવે 100 હર્ટ્ઝ તો એ તમારી શું થઈ ફ્રીક્વન્સી થઈ। હવે RMS વેલ્યુ તો RMS વેલ્યુ નું ઇક્વેશન શું છે IRMS is equal to IM by root 2 છે બરાબર છે। IM આપણે શોધી લીધો છે કેટલો છે 1100 તો IRMS શું થાય તો IRMS is equal to 100 divided by root 2 root 2 એટલે શું થાય 0.707 multiply by 1000 તો આન્સર તમારો શું આવશે 0.707 મલ્ટીપ્લાય બાય 100 તો આન્સર શું આવશે 70.7 એમ્પિયર તો એ શું થયું તમારું RMS થયું। હવે એની પછી આપણે શું શોધવાનું છે એવરેજ વેલ્યુ શોધવાની તો એવરેજ વેલ્યુનું ઇક્વેશન શું થાય આઈ એવરેજ ઇઝ ઇક્વલ ટુ શું થાય 0.63 IM તો 0.63 મલ્ટીપ્લાય બાય 100 તો શું થાય 63 એમ્પિયર થાય આઈ એવરેજ બરાબર છે। હવે એની પછી ટાઈમ પીરિયડ તો ટી ઇઝ ઇક્વલ ટુ શું થાય 1/f તો 1/ કેટલી હર્ટ્ઝ ફ્રીક્વન્સી છે આપણી 100 હર્ટ્ઝ ફ્રીક્વન્સી છે 100 હર્ટ્ઝને 1 ડિવાઈડ કરીએ તો શું થાય 0.01 સેકન્ડ તો આ શું થયું તમારું ટાઈમ થયું। એટલે આની અંદર જ્યારે આપણે કમ્પેર કરીએ છીએ કે આઈ ઇઝ ઇક્વલ ટુ 100 sin 628 પ્લસ 628 ઇઝ ઇક્વલ ટુ શું આપ્યું છે એન્ગ્યુલર વેલોસિટી આપી છે એ શું છે 2πf એની અંદરથી આપણે f ને કરતા બનાવીએ અને f ને આપણે કરતા બનાવીને ફ્રીક્વન્સી શોધી ફ્રીક્વન્સી પછી શું છે RMS વેલ્યુ શોધી તો RMS વેલ્યુનું ઇક્વેશન મૂક્યું બરાબર છે। એની પછી આપણે એવરેજ વેલ્યુ તો એવરેજ વેલ્યુનું ઇક્વેશન મૂક્યું અને t ઇઝ ઇક્વલ ટુ 1/f તો t ઇઝ ઇક્વલ ટુ 0.01 s થઈ ગયા બરાબર છે। એટલે આ રીતે તમે ઇઝીલી ફાઇન્ડ આઉટ કરી શકો છો। તો આજે આપણે કયા કયા એક્ઝામ્પલ કવર કર્યા તો આપણે એસીના એક્ઝામ્પલ જે છે એ કવર કર્યા જેની અંદર ઇક્વેશન કમ્પેર કરવાનું અને એની સાથે RMS એવરેજ ફોર્મ ફેક્ટર પીક ફેક્ટર આ રીતના એક્ઝામ્પલ જે છે એ બધા મોસ્ટલી આપણે કવર કર્યા છે। હવે આપણે આ સેશનની નેક્સ્ટ સેશનની અંદર વેક્ટર અને એના એક્ઝામ્પલ જે છે એ બાકી છે એ આપણે શીખીશું। થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ અ સેશન।